તો ચેપ્ટર 7 કેલ્સીમાં વિધેય, પહેલું વિકલ્પ જોઈએ, નીચેનામાંથી કઈ રીતે આપણે કેલ્સીમાં વિધેય દાખલ કરી શકીએ? જવાબ આવશે એ અને બી બંને, એટલે કે સી જવાબ આવશે. બીજું, વિધેયની શરૂઆત નીચેનામાંથી કયા વિકલ્પ સાથે થાય છે? તો બરાબર ચિહ્નથી આપણે વિધેયની શરૂઆત કરી શકીએ. ત્રીજું, નીચેનામાંથી કયો તાર્કિક વિધેય નથી? એનો જવાબ આવે છે ડી, પ્રોપર. ચોથું, આપેલું વર્ષ લીપ યર છે કે નહીં તે શોધવા માટે તમે કેલ્સીના સમય અને તારીખને લગતા વિધેયોમાંથી કયું વિધેય વાપરશો? જવાબ આવે છે ડી, યર, IFF. પાંચમું, કેલ્સીના સેલમાં વિધેય દાખલ કરવા માટે નીચેનામાંથી કઈ યુક્તિ શક્ય છે? જવાબ આવે છે સી, એ અને બી બંને, એટલે કે ફંક્શન વિઝાર્ડ દ્વારા અને જાતે વિધેય દાખલ કરીને. છઠ્ઠું, કેલ્સીના વિધેયમાં કેટલા ચલ વાપરી શકાય છે? તો કે વિધેય આધારિત તમે ગમે એટલા ચલ વાપરી શકો છો. સાતમું, વિધેયનો ચલ શું હોઈ શકે છે? તો વિધેયનો ચલ છે આપેલા તમામ હોઈ શકે છે, કિંમત, શાબ્દિક લખાણ કે અન્ય વિધેય હોઈ શકે છે. અહીં આપણું ચેપ્ટર છે તે પૂરું થાય છે. થેન્ક યુ.